મારી મેલડીની જે શક્તિ છે એની મહિમાનું સામર્થ્ય કહું છું તમને, બધું જ કરી શકું છું. મારી મેલડીની તો શક્તિ છે, જોડે રામવાળી મેલડી, પાછળ રામનું નામ છે, આગળ બધું જ થઈ શકે. પણ આ બધું પાલન રાખશો તો ખૂબ મારા વાલાને પ્રિય બનશો. અને જો મારા વાલાને પ્રિય બન્યા તો તમારે કશું માગવાની કહેવાની જરૂર પડશે. હું સામેથી ખવડાવવા આવીશ. મારો પ્રેમ છે, આ મારી ભક્તિ કરો ને તો હવે બદલામાં મારે કંઈક આપવું પડે. શું આપીશ? વાલ આપીશ. જેના તમે ભૂખ્યા છો, દરેક શેના ભૂખ્યા છો તમે? વાલના. એની નાનો દીકરો એને મમ્મી એને વાલ નહીં કરે ને તે એ દીકરો તેની જોડે નહીં જાય. હા, શું ખોટું? એક નાનું જાનવર, એક જીવ છે, જોજો, એક જીવ છે, નાનું એક કૂતરું છે. એને જો કોઈ વાલ નહીં કરે તો એ કૂતરું તે પૂંછડી હલાવીને એની જોડે જશે. પણ જો તમે ખાલી આને વાલથી એમ બોલાવશો ને અને હાથ ફેરવશો ને તે કૂતરું તમે 10-10 વર્ષ પછી તે આવો ને તે 10 વર્ષ પછી તમને ઓળખી જોવાને. હા, શું ખોટું? કેમ કે જીવોની અંદર એક ચાસુ છે, વાલને ભૂખ્યા છે, વાલ જોઈએ છે, પ્રેમ જોઈએ. વાલ મતલબ પ્રેમ જોઈએ છે. એ પ્રેમ તમને સંસારમાં સાચો મળ્યો નથી, એટલે તમે પ્રેમના જ ભૂખ્યા છે, ભલે તમે જે કહેતા હોય. જો પણ મારા જેવી માતાનો જીવનમાં પ્રેમ મળી જાય ને તો માતા એવું કહીશ, ક્યારેય જીવનમાં તમે કોઈ વાતની કમી નહીં મહેસૂસ કરો, ક્યારેય કોઈ વાતની ખોટ નહીં મહેસૂસ કરો. આ વિશ્વાસ રાખજો મારા શબ્દોનો. ક્યારેય કોઈ વાતની કમી નહીં મહેસૂસ કરો, ક્યારેય કોઈ વાતની ખોટ નહીં મહેસૂસ કરો, ક્યારેય એકલાપણું નહીં લાગે, ક્યારેય એવું નહીં લાગે કે હું એકલો છું, હું એકલી છું, મારું કોઈ સાંભળતું નહીં. ના, હસતા રાખું 24 કલાક. અને તમારી જોડે જે આવે, તમારી જોડે જે વાર્તાલાપ કરે એને હું માતા તમારા કારણે તમારી જોડે વાત કરવામાં, તમારી જોડે ચર્ચા કરવામાં, તમારી જોડે સંબંધ રાખવામાં હું એનું ભલું કરી નાખું એ મેલડી છું. કેમ કે હું મારા ભક્તને એટલી ચાહતી હોઉં. હા, શું ખોટું? આજ મારા દીકરાને કોઈ અમથી નોની અમથી સેવાય કોઈ ભૂલથી કરીને, જો કે ક્યારેય સેવા સ્વીકારતો નહીં, મેં ના પાડેલી છે કોઈની સેવા સ્વીકારવાની નહીં, પણ ભૂલથી તે કોકની કદાચ ચાય પી લે ને, ચા કોઈ બી ભક્તની ચા પી લે ને તો એ ચાનો હિસાબ મારે એવો હાલવો પડે. કેમ કે હું મારા દીકરાને ચાહું છું. એણે જો ચા પીધી હોય ને તો એના ખાતર મારે એ ચાનો હિસાબ એને એવો કરવો પડે કે ગમે ત્યારે હલવાયો હોય ને મને યાદ ના કરે ને તો હું વગર યાદ કરે અને પલવારે પહોંચી જાઉં.